બનાસકાંઠા જિલ્લામાં ભારત પાકિસ્તાનની સરહદ ઉપર બિરાજમાન માતા નડેશ્વરીના ધામ નડાબેટ ખાતે શ્રાવણ માસને લઈ થરાદ રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત દ્વારા ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં દૂર દૂરથી આવતા ભક્તો માટે ઘીના લાડુ, રોટલી, દાળ ભાત મળી કુલ 5 વાનગી પીરસવામાં આવી રહી છે. નડેશ્વરી માતાના મંદિરની આસપાસ ભોજન માટેની અન્ય કોઈ વ્યવસ્થા ન હોવાના લીધે અહીં આવતા શ્રદ્ધાળુઓને મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે સમગ્ર શ્રાવણ માસ દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ ભોજન પ્રસાદનો લાભ લેશે. ખાસ કરીને તહેવારોના દિવસોમાં દરરોજના 10,000 કરતા પણ વધારે શ્રદ્ધાળુઓ આ ભોજન પ્રસાદનો લાભ લેતા હોય છે. ગૌરવની વાત છે, રાજપૂત સમાજના અગ્રણી રાજપૂત સાહેબ દ્વારા દર વર્ષે છેલ્લા 5 વર્ષથી ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર બિરાજમાન માં નડેશ્વરી ધામ ખાતે શ્રાવણ માસના નિમિત્તે જે દર્શનાર્થી જે દર્શન કરવા માટે યાત્રિકો આવી રહ્યા છે તેઓને સાત્વિક ભોજન પ્રસાદ મળે એ હેતુથી એમના પરિવાર દ્વારા છેલ્લા 5 વર્ષથી ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. અમે સૌ એ માટે ગૌરવ લઈએ છીએ. આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ પણ આજે ભોજન સભાની મુલાકાતે પધાર્યા. તેઓએ યાત્રિકોને ભોજન પીરસ્યું અને ત્યારબાદ ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર વૃક્ષારોપણ કરી અને આ કાર્યક્રમને નડાબેટ નડેશ્વરી માતાના મંદિરે ચાલતા ભોજનશાળાની ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ શુભેચ્છા મુલાકાત કરી હતી અને અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ માતાજીને પ્રસાદનો થાળ ધરાવ્યો હતો. થાળ ધરાવ્યા બાદ અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ભોજનશાળામાં પહોંચી માતાજીના દર્શન કરવા આવેલા ભક્તોને પ્રસાદ પીરસ્યો હતો.